નમસ્કાર, હોટ ટોપિક કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું। દર્શક મિત્રો, આઝાદીના 75મા વર્ષની ઉજવણી થઈ રહી છે। આઝાદી કે જે અમૂલ્ય છે, જેની કિંમત આપણે નથી આંકી શકતા અને કદાચ આપણા દેશના અનેક વીરોએ જ્યારે પોતાનું લોહી વહેરાવ્યું છે ત્યારે જઈ અને આઝાદી મળી છે। અત્યારે હાલ આઝાદીની જે વ્યાખ્યા છે ઘણી સંકુચિત થતી પણ કેટલીક જગ્યાએ કેટલાક ઉદાહરણો પરથી આપણને લાગી રહી છે, પરંતુ દેશભક્તિ લોકોમાં જીવિત રહે અને સાથે રાષ્ટ્રભક્તિનો એક માહોલ કે જે આઝાદીના સમયે આપણને જોવા મળ્યો હતો, બિલકુલ બરાબર તેવો જ એક માહોલ અહીંયા ફરી એક વખત જોવા મળે તે માટે આઝાદીના 75મા વર્ષ પર દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે। હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છે કે સમગ્ર દેશ જે છે તે રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ રહ્યો છે। કદાચ વાતાવરણ જો આપણે પણ જોઈએ તો આપણે જોતા હોઈએ છીએ કે હરેક નાનામાં નાની જગ્યાથી લઈ અને મોટી મોટી ઓફિસોથી માંડી અને કચેરીઓ સુધી તમામે તમામ જગ્યાએ આપણે જોઈ રહ્યા છીએ કે ખરા અર્થમાં 15મી ઓગસ્ટની ઉજવણી થઈ રહી છે। આઝાદીના 75મા વર્ષની ઉજવણી થઈ રહી છે। તો બસ આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને આ ચર્ચા કરવા માટે અત્યારે હાલ મારી સાથે જોડાયા છે કોમોડોર જયદેવ દેસાઈ અને સાથે કોમોડોર ઉત્પર વોલા। બંને મહેમાનોનું સ્વાગત છે। આઝાદીના 75મા વર્ષની ઉત્સાહભેર ઉજવણી, દેશમાં રાષ્ટ્રભક્તિનો માહોલ કેવી રીતે જોઈ રહ્યા છો? આપની પહેલી પ્રતિક્રિયા શું છે આજે આયોજનો અત્યારે હાલ થઈ રહ્યા છે તેને લઈને? સૌથી પહેલા તો હું તમારો આભાર માનું છું કે મને આ આઝાદીના ઉત્સવમાં મને તમારા પ્રસારણમાં મને સામેલ કર્યો। આ 15મી ઓગસ્ટે આપણે આઝાદીના 75 વર્ષ પૂરા કરીશું અને આનો જે ઉત્સવની શરૂઆત થઈ હતી એ પ્રાઇમ મિનિસ્ટરે 21મી માર્ચે દાંડી યાત્રાનો જે ત્યાંથી શરૂઆત કરી હતી, એટલે આ 15મી ઓગસ્ટના 75 અઠવાડિયા પહેલા, અને આ 75 અઠવાડિયામાં ઘણા બધા ફંક્શન થયા છે અને છેલ્લા 3 દિવસ, દેટ ઇઝ આજે, કાલે અને પરમ દિવસે આપણે હર ઘર તિરંગાનો એમણે બધાને આહવાન કર્યું હતું કે આપણે બધા ઘરે આપણું ધ્વજ આપણે ફેલાવવો જોઈએ અને એને માટે ઘણા બધા પોલિટિશિયન, ઘણા બધા પ્રાઇવેટ પાર્ટી ને ઘણા બધા યાત્રાનું બી એ લોકોએ આયોજન કર્યું છે। આપણે જે કહીએ છીએ કે આપણે આપણા દેશને પ્રત્યે પ્રેમ છે અને એ પ્રેમ તો આપણે 365 ડેઝ 24/7 હોય છે જ અને હોવો પણ જોઈએ, પણ આવા જે પ્રસંગ છે એ પ્રસંગમાં આજે આપણો જે દેશ પ્રેમ છે એને ઉલ્લાસ ભર્યો એનો ઉભરાવ આવવો જોઈએ કે જેથી આપણે બધા એકબીજાને અભિનંદન આપીએ અને સાથે સાથે આ એ પણ દિવસ છે કે દિવસો છે, હું એવું કહીશ કે જ્યાં આપણે થોડો થંભી અને વિચાર કરવો જોઈએ કે આપણે આ 75 વર્ષમાં શું પામ્યા અને શું નથી પામ્યા અને આગળ છે આપણે જે 25 વર્ષ લઈએ કે ધારો કે, કારણ કે દેશની તમે એજ જુઓ, ઉંમર જુઓ તો 75 કઈ બહુ મોટી ઉંમર ના કહેવાય। સ્પેશિયલી આપણો દેશ કે એટલીસ્ટ 10,000 વર્ષ પુરાનો આપણી હિસ્ટ્રી છે, લખાયેલી હિસ્ટ્રી નોન હિસ્ટ્રી છે, એટલે 75 વર્ષ બહુ કહેવાય નહીં, પણ છતાં પણ આપણે એ 75 વર્ષ આપણે જે શું પામ્યા છે એને યાદ કરી અને આગળ નેક્સ્ટ 25 વર્ષમાં, એટલે કે આપણે જ્યારે 100 વર્ષે ઉજવણી કરીશું ત્યારે આપણે ક્યાં પહોંચવું છે એ આપણે તૈયાર કરી એનો આપણે નિર્ણય કરી અને આ 25 વર્ષમાં આપણે કેવી રીતે ત્યાં આપણે પહોંચવાનું છે એ માર્ગ આપણે તૈયાર કરવાનો છે અને એને માટે આજે 3 દિવસ છે, એટલે આપણા બધાને, મારે, તમારે, તમારા બધા જ શ્રોતાગણોને બધા જ આપણે અને એ એચીવ કરવા માટે મારું એમાં શું બલિદાન હશે, મારો એમાં શું ભાગ હશે, મારે શું ભાગ ભજવવાનો છે અને એને માટે આપણે ક્લેરિટી લાવવી જોઈએ અને એને માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ, હું એવું માનું છું।
જી બિલકુલ. ઉત્પલજી, આપની પાસે આવવા માંગીશ. જે રીતે અત્યારે હાલ રાષ્ટ્રભક્તિનો માહોલ સમગ્ર દેશમાં જોવા મળી રહ્યો છે, જે રીતે આયોજન થઈ રહ્યા છે, તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને દેશના હરેક રાજ્યના હરેક ખૂણામાં આપણે જોઈ રહ્યા છીએ, ત્યારે આપની પણ પહેલી પ્રતિક્રિયા શું છે ઉત્પલજી? ધ્વનિ, સૌથી પહેલા તો આપને, આપની ચેનલને અને આપણા બધા વ્યુઅર્સને આઝાદીના અમૃત મહોત્સવની બહુ જ વોર્મ વિશીસ અને બહુ બહુ શુભકામનાઓ. અને દેશ આવીને આવી રીતે આગળ વધતો રહે અને ઉન્નતિના શિખરો સર કરતો રહે એવી પણ શુભકામના પાઠવું છું. હવે તમે જો ખરેખર જોવા જાઓ તો જે છેલ્લા 75 વર્ષ જે આપણે આપણો જે પાયો ફોર્મ કર્યો, જેને ફાઉન્ડેશન કહેવાય, એ 200 વર્ષની ગુલામી પછી આપણે આઝાદી પામી. અને એ વખતે જે રીતે આપણા પૂર્વજોએ, આપણી પહેલાની જનરેશને જે સફર કર્યું, જે રીતે સ્ટ્રગલ કર્યું, જે બ્રિટિશર્સ સામે લડાઈ આપી, અને એને લીધે આપણને આઝાદી મળી છે. અને માટે ઇટ ઇઝ આઝાદીનો અમૃત મહોત્સવ. પણ મેક નો મિસ્ટેક ધ્વનિ, કે એ પછી જે 50 વર્ષ જે શરૂઆતના હતા, they were full of struggle. કારણ કે એ વખતે દેશ જે રીતે જે સિચ્યુએશનમાંથી પસાર થઈ રહ્યો હતો, એની અંદર જે જાતના ફાઉન્ડેશન સ્ટોન્સ ને બધું લેઆઉટ થયું, અને એની અંદરથી જે રીતે સ્ટ્રગલ કરીને આપણે આગળ આવ્યા, એને માટે આપણે ખરેખર ગર્વ અનુભવવો જોઈએ. કારણ કે એ વખતે વેધર સોશિયલ રેવોલ્યુશન, વેધર ઇન્ડસ્ટ્રીયલ રેવોલ્યુશન, વેધર ઇકોનોમિક રેવોલ્યુશન, એ બધાની અંદર વી વર એકચ્યુઅલી સ્ટ્રગલિંગ. અને માટે ખરેખર જે 2000 થી પછી જે 2022 સુધીની જે આ જર્ની થઈ, that can actually be called a second phase of India's progress. અને અત્યારે સિચ્યુએશન એવી આવી ગઈ કે when the whole world is standing at a crossroad, ભારત એવી એક જે અત્યારે સિચ્યુએશનમાં અત્યારે આવી રહ્યું છે કે જેની અંદર વર્લ્ડ આપણને નિગ્લેક્ટ કરી ના શકે. અને માટે વેધર ઇટ ઇઝ સોશિયલી, પોલિટિકલી, ઇકોનોમિકલી, ડિપ્લોમેટિકલી, જીઓ સ્ટ્રેટેજિકલી, જીઓ ઇકોનોમિકલી ઓર જીઓ પોલિટિકલી, તમે કોઈ પણ એના પાસા લઈ લો, ભારત કેનોટ બી ઇગ્નોર્ડ, ઇન્ડિયા કેનોટ બી ઇગ્નોર્ડ. અને ઇન્ડિયા ઇઝ a force to reckon with. અને એ જ્યારે the world is standing at a crossroad, અને whether the major superpowers like USA, UK, Europe, Germany, China અને Southeast Asian countries, જ્યારે they are passing through a trying phase as far as economics is concerned, but India is marching ahead, and that shows that we have emerged as a nation. ને માટે જે છેલ્લા 50 વર્ષની અંદર, I always say that this country is besotted between the two rogue neighbors, China and Pakistan, and now Afghanistan is added into that is your strategic backyard. અને માટે જે કઈ સિચ્યુએશન ઊભી થઈ છે એની અંદર it is virtually a proxy war, and we have lost more brave sons of India in proxy war than actual wars, whether it is 62, 65, 71 war or Kargil war. Mate, the challenges are many, but at the same time, progress also that we have made, whether it is on atomic side, whether it is on nuclear side, whether it is space, whether it is satellites, whether it is electronic warfare, you name a thing. And therefore, we are on a right path. And therefore, we have to be proud of our 75 years of journey. And like my previous panelist or speaker, honorable speaker has said, it is also time for us to look back. Because Dhwani, a good nation must have a good character, must have a good value system, must have a good ethos, like a good human being. A nation without a character, ethos, or value system is no nation, because that journey cannot lead you anywhere. And therefore, the people of this country, they have to be groomed appropriately. And that is the need of the hour. And once the groomed nation moves forward in a democratic environment, no one can stop us in the future years ahead. So that is what I would like to say. We have, many challenges ahead, but the way we are poised to move ahead, I am sure, we will get over those challenges, and there will be a golden period, emerging for India. Mate, I have no doubt in that. And whether proxy war or no war, whether rogue neighbors or no neighbors, we will know how to deal with them, and we will still tackle them, and we will make India proud in all respect. Because many brave sons of the country, Dhwani, they have laid down their lives.
they've paid supreme sacrifice. They martyred themselves, and we will be absolutely not doing our duty if we just remember them for these 3 days in Azadina Amrut Mahotsav. It cannot be indicative, it cannot be symbolic. It has to be an ongoing process throughout the year and throughout the years ahead. Then only we can progress as a nation. જયદેવભાઈ, આપની પાસે આવવા માંગીશ. જે આઝાદીના 75 વર્ષ થયા છે એમાં ભારત દેશે ઘણું બધું હાંસિલ કર્યું છે, ઘણી બધી ભારત દેશની સિદ્ધિઓ રહી છે અને સાથે ચેલેન્જીસ પણ ઘણી બધી રહી છે અને આવનારા સમયમાં પણ ઘણી બધી ચેલેન્જીસ રહેશે. પરંતુ આ અત્યારે હાલ જે માહોલ દેશમાં જોવા મળી રહ્યો છે, સૌ કોઈને એક સાથે લાવવાની જે વાત જોવા મળી રહી છે, જે રીતે આયોજન કરવામાં આવી રહ્યા છે, કદાચ આપણે અત્યાર સુધી ભૂતકાળની જો વાત કરીએ તો 15મી ઓગસ્ટ હોય, 26મી જાન્યુઆરી હોય, ઉજવણી થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સામાન્ય લોકો છે આટલા જલ્દી અને આટલા નજીકથી આ દિવસોની ઉજવણી નહોતા કરતા. એમના માટે જે વ્યાખ્યા હતી માત્ર રજાનો આનંદ લેવો. પરંતુ અત્યારે હાલ જે માહોલ જોવા મળી રહ્યો છે, આ પ્રકારનો માહોલ ક્રિએટ કરવો, આ પ્રકારના આયોજનો કરવા એ દેશની અંદર ભક્તિ જગાડવા માટે કેટલું જરૂરી છે? પહેલા તે તમે જે કહ્યું કે બેઝિકલી આપણે ઘણું બધું એચીવ કર્યું છે અને પ્રીવિયસ પેનલિસ્ટે પણ કહ્યું કે ઘણા બધા ચેલેન્જીસ પણ આપણે છે અને એમણે ઘણા બધા ચેલેન્જીસને બતાવ્યા બી ખરા. આપણે ભૂલવું ના જોઈએ કે જ્યારે આપણે આઝાદ થયા 1947માં, ત્યારે આપણી ઇકોનોમી વોઝ few million dollars. ટુડે આપણે લગભગ $3 trillion ની ઇકોનોમીને પાર કરી ગયા છે અને વી આર ધ 5th લાર્જેસ્ટ ઇકોનોમી ઇન ધ વર્લ્ડ. 1947માં એવું બી હતું અનફોર્ચ્યુનેટલી કે જે ગવર્મેન્ટ ફોર્મ થઈ, એમને એવું લાગ્યું કે આપણે આર્મી કે ડિફેન્સ ફોર્સિસની જરૂર નથી, કારણ કે આપણે શાંતિપ્રિય નેશન છે, એટલે બહુ બેઝિક ડિફેન્સ આપણે જોઈએ અને પોલીસ ફોર્સ સફિશિયન્ટ. પણ અને એના કારણે ડિફેન્સ ફોર્સિસને ઘણું બધું નિગ્લેક્ટ કરવામાં આવ્યું અને 1962માં જે આપણને અનુભવ થયો ત્યારે આપણને ખબર પડી કે નહીં, ડિફેન્સ ફોર્સિસ ઇઝ મસ્ટ. અને કૃષ્ણ ભગવાને પણ કહ્યું છે કે શાંતિ કોને મળે છે? આપણે શાંતિ પ્રિય છે, પણ શાંતિ કોને મળે છે? કે શાંતિ એને જ મળે છે કે જે સ્ટ્રોંગ છે, પાવરફુલ છે. જે પાવરફુલ નથી એને કોઈ શાંતિ મળતી નથી. એટલે તમે જો પાવરફુલ તમારે થવું હશે તો બેઝિકલી બે વસ્તુ તમને જોઈશે કે દેટ મીન્સ યુ શુડ બી ઇકોનોમિકલી પાવરફુલ. દેટ મીન્સ યોર ઇકોનોમી મસ્ટ ગ્રો વેરી ફાસ્ટ અને મિલિટરી ઓલ્સો પાવર મસ્ટ બી ધેર. દેટ ઇઝ યોર સોફ્ટ પાવર અને હાર્ડ પાવર. Now, when you want to do, say, તમારે ઇકોનોમિકલી તમારે પ્રોગ્રેસ કરવો હોય તો એને માટે ઘણું બધું તમારે જોઈએ. ફર્સ્ટ ઇઝ ઇન્ટરનલ સિક્યુરિટી, કે તમારે ઇન્ટરનલ ટેરરિઝમ છે કે જે અગેન પ્રીવિયસ સ્પીકરે થોડું એમને જે હાઇલાઇટ કર્યું કે એને આંગળી ચીંધી. અફઘાનિસ્તાન છે, પાકિસ્તાન છે, ચાઇના છે, આપણા જે નેબર છે, અને એ જે અંદર ઘૂસણખોરી કરીને જે બધું ટેરરિઝમનો બધું કરે છે. અને આપણે અંદરના પણ ઘણા બધા છે કે જે આ લોકોને સાથ આપે છે. એટલે એ જે ઇન્ટરનલ સિક્યુરિટીનો પ્રોબ્લેમ છે, ધેટ પ્રોબ્લેમ આપણે સોલ્વ કરવો જોઈએ. પછી આપણે અંદરના જે તણાવ છે કે આપણે એકબીજાને સાથ નથી આપતા. અપોઝિશન ઇઝ અપોઝિંગ ઓનલી ફોર ધ સેક ઓફ અપોઝિશન. કોઈ બી સારી લાઈક ફોર એક્ઝામ્પલ હર ઘર તિરંગા, અને તમે કહો કે ના મારે તિરંગો શેને માટે લહેરાવવો જોઈએ, મારા તિરંગા મનમાં છે. નેશનલ એન્થમમાં મારે શેને માટે ઊભા થવું જોઈએ, મારે એને માટે મારી પેટ્રિયોટિઝમ મારે પ્રૂવ કરવાની જરૂર નથી. આ જે બધા ખ્યાલ છે એ ખોટા ખ્યાલ છે અને જે ઘણા બધા તણાવ છે એ તણાવને આપણે દૂર કરવા જોઈએ અને એ બધાને આપણે એક સાથે ભેગા થઈશું તો આપણે ઇકોનોમિકલી આપણે સ્ટ્રોંગ થઈશું. એની સાથે ઘણી બધી ગવર્મેન્ટની પોલિસી છે. Stand up India, start up India. I mean, there are so many things which all of us know about it. અને જેને કારણે આપણે ઇકોનોમિકલી ગ્રોથ આપણો છેલ્લા 7-8-10 વર્ષમાં આપણે એના પર આપણે ઘણી સારી રીતે આપણે જઈ શકાય છે. અગેન પ્રીવિયસ પેનલિસ્ટે કહ્યું કે જે અત્યારે યુએસમાં મંદી ચાલે છે, યુરોપમાં મંદી ચાલે છે, યુક્રેન રશિયાના વોરને કારણે ઘણી બધી પરિસ્થિતિ ઊભી થઈ છે, ચાઇના તાઇવાનને વચ્ચે ટેન્શન છે, મિડલ ઇસ્ટમાં જે બધા ટેન્શન છે. આમ છતાં પણ ભારત અત્યારે એનો ઇકોનોમિકલી ગ્રોથમાં આગળ વધી રહ્યું છે. ઇઝ અ શાઇનિંગ સ્ટાર ઇન ધ સ્કાય ઓફ ધ ગ્રોથ હોલ ઓફ ધ યુનિવર્સ.
અને એ જો આપણે ગ્રોથ આપણે આગળ વધારવો જોઈએ ને વધી શકવું. પણ મેં પહેલા જે એમ કહ્યું એ પ્રમાણે તમે પાવરફુલ ક્યારે બનશો કહેવાશો કે ત્યારે તમે મિલિટરી બી તમે પાવરફુલ છો. આપણે એક્ઝામ્પલ લઈએ જાપાન અને રશિયાનો. જાપાન ઇકોનોમિકલી ઇઝ વેરી સ્ટ્રોંગ, but it is not considered a superpower. કેમ? કારણ કે militarily is not strong. Russia militarily strong, but economically not that strong, and hence it is also not considered superpower. એટલે તમારે જો બંને કોમ્બિનેશન હશે, લાઈક ચાઇના અત્યારે કરવા ટ્રાય કરી છે, યુએસએ નું છે, અને તો જ તમે સુપર પાવર કે તમે પાવરફુલ કરી શકશો ને તમારા ઘરમાં શાંતિ રહેશે. નંબર 2, મેં તમને જે હમણાં પહેલા કહ્યું હતું કે તમારે 100 વર્ષે તમે પહોંચો, 25 વર્ષ પછી તમે શું તમારે what you want to achieve. Again, I say about the previous panelist. He said that apna virtue, moral, એટલે બેઝિકલી તમે પહેલા જગતગુરુ હતા. તમારે જગતગુરુ એટલે નોલેજ સેન્ટર તમારે થવું છે, તમારે ટેકનોલોજી સેન્ટર થવું છે. અત્યારે આપણે ડ્રોનમાં છે કે ફાર્મામાં છે, આપણે ટેકનોલોજી કરીએ છીએ, એ બધામાં તમારે પાવરફુલ થવું છે કે નંબર 1 થવું છે. એ બધા એટલે યુ હેવ ટુ ડિસાઇડ યોર ગોલ કે તમારે 100 વર્ષમાં શું કરવું છે ને એને પ્રમાણે તમારે શું કરવું પડશે અને એને પ્રમાણે હશે. અત્યારની હાલની સ્થિતિ પરથી પણ આપણને લાગી રહ્યું છે. ઉત્પલજી આપણી સાથે જોડાયેલા છે. ઉત્પલજી, ખાસ કરી અને આજે એક બીજી વાતને લઈને પણ અહીંયા ચર્ચા કરીએ. આઝાદીના 75મા વર્ષની આપણે ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે દેશની અંદર જ કેટલીક ગતિવિધિઓ જે આઝાદીના નામે થઈ રહી છે, આઝાદીની સાચી વ્યાખ્યા અને તેની સમજનો અભાવ, પરંતુ એ જ આઝાદીનો અલગ પોતાની રીતે મતલબ કાઢી અને જે એક્ટિવિટીઝ થઈ રહી છે કેટલાક ચોક્કસ સમુદાયો દ્વારા, લોકો દ્વારા, એ બાબતને લઈ અને આપનું શું કહેવું છે? ધ્વનિ, તમારી વાત બિલકુલ સાચી છે, પણ મારું પર્સનલી એવું માનવું છે કે આ જે આઝાદીનો અમૃત મહોત્સવ છે એ એવી સિચ્યુએશન અત્યારે દેશની અંદર છે કે આપણે વી શુડ નોટ what should I say, we should not color our perception or perspective into that kind of a political માહોલ. એ અત્યારે એને અલગ રાખી દેવાની જરૂર છે, કારણ કે દરેક વસ્તુનો એનો ટાઈમ અને દરેક વસ્તુની એની પરિસ્થિતિઓ એ પ્રમાણે એનો તાગ આગળ લઈ જવાનો હોય છે. This is not the time. A great nation, they do not start bickering, and they do not start becoming petty or mean on such kind of issues. અને this is not the time કે જ્યારે આ બધી વસ્તુને બહાર લાવવાની જરૂર છે. આ જે 3 દિવસ છે, જેમ મેં પહેલા બી કહ્યું, this is not the time to be indicative, this is not the time to be symbolic. અને માટે આ જાતનો જે સ્પિરિટ છે, that must last forever, and especially in the youth of the nation and the future generation of the nation. એ બહુ જ જરૂરી છે, અને એ જો ના હોય તો there we will be found lacking. માટે દેશે અત્યારે પ્રતિજ્ઞા લેવાની જરૂર છે, અને જે રીતે આપણે આગળ વધવાનું છે ને જે જાતની વર્લ્ડ સિચ્યુએશન છે અત્યારે, I am again saying that the world is standing at a crossroad, and it's a very very difficult situation because world economy is not in a good condition, અને એના છાંટા ભારત દેશ પર ઉડ્યા વિના રહેવાના નથી. અને માટે we have to pull up our socks. માટે to say that everything is fine and everything will work out well and we will emerge no matter what happens, એ આપણે આપણી પીઠને ખોટી થપથપાવવાની આવશે. There are challenges, we have to gear up for that, we have to be prepared for that, and we have to make sure that as short term, medium term and long term plans are in place. And the only way to go about, Dhwani, is to increase your comprehensive national power. તમે you cannot આપણા previous panelists જેમ રશિયાનો દાખલો આપ્યો, પણ look at the case. The Russia was militarily strong but economically was not strong, and how Russia was humiliated when the erstwhile Soviet Union was totally dismantled. Similarly, Japan today, they made, he also said about Japan, but Japan made a very very calculated and shrewd move, that after Second World War, when Japan was defeated, Japan was made to sign, on a blank paper, that you will not develop your defense forces, we will give you the defense cover. So even today in Japan, the US naval forces and the US Air Force, planes, including nuclear devices, are stationed there today. ભલે લોકો એની against, એના આંદોલન કરતા હોય, but Japan is being covered under the NATO treaty.
And therefore, Japan is very fortunate that they do not have to spend that much of money on defense. And therefore, Japan emerged as an economic power. But we do not have that kind of a leisure. And therefore, we have to have a comprehensive national power development. What is comprehensive national power? Industrially, socially, economically, politically, diplomatically, organizationally, you have to grow. And in that, economy has to grow from $2.9 trillion to $5 trillion to begin with. If you do not do that, Dhwani, all these dreams will not materialize. Therefore, make a concerted effort to grow your economy from $3 trillion roughly to $5 trillion as a first step. If the money is not in the pockets, if the money is not in the government coffers, all your dreams and all your plans cannot fructify. So we have to make it a concerted effort to understand the challenges and make sure we gear up ourselves for that. And this remains a continuous process, ongoing process for next 25 years or 30 years. Because, in the life of a nation, 75 years, is nothing. I agree with that. USA today, even after 220 years of democracy, they are still struggling. Therefore, we have to gear up for that for the future and make India strong. Mate, this is not the time to get into, this kind of, bickering and, and becoming political about it. Politics has its own place. You can keep playing politics when the time comes. But at this moment of time, in this kind, Azadi no jare Mahotsav manato hoy, Parva manato hoy, I think as a nation has to emerge as one, and we have to go through the process. And at the same time, the opposition, they are well within their rights to, take a pot shot at the government. There's nothing wrong in it. That is vibrant democracy. And therefore, government and opposition, they have to work together to make this country great. બિલકુલ. તો દર્શક મિત્રો, અત્યારે હાલ દેશમાં જ્યારે આઝાદીના 75 વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે ભૂતકાળમાં પણ ઘણી બધી ચેલેન્જીસ ભારત દેશ માટે આવી છે અને આવનારો સમય પણ કપરો બની શકે છે. પરંતુ હવે ચોક્કસ કેટલીક નીતિઓ હોવી એ પણ જરૂરી છે. અને આપણે અત્યારે હાલ જોઈ રહ્યા છીએ કે ભારત સમયની સાથે મજબૂત સ્થિતિમાં આવી રહ્યું છે, પરંતુ અનેક દેશો તરફથી જે આપણે જોતા હોઈએ છીએ કે જે પહેલેથી એક દુશ્મન દેશ તરીકે ભારતના રહ્યા છે, ત્યારે તેમને પણ જડબાતોડ જવાબ આપવામાં ભારત દિવસે ને દિવસે વધુ સક્ષમ બની રહ્યું છે. પરંતુ કેટલીક ચોક્કસ નીતિઓ અહીંયા હોવી જોઈએ. જયદેવજી, આપની પાસે આવવા માંગીશ. જે સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, જે રીતે લોકો કહી શકાય કે આપણે પોલિટિકલ વાત ન કરીએ, પરંતુ અહીંયા જે રીતે લોકો આ અભિયાનમાં જોડાઈ રહ્યા છે, એ બાબતને લઈ અને આપનું શું માનવું છે? હું તો એવું માનું છું કે ઇટ ઇઝ એક્સલન્ટ. જે ઉમળકો, જે ઉભરાવ જે આવ્યો છે નેશનલિઝમનો, દેશપ્રેમનો, અને જે તમે દરેક 4 રસ્તા પર જુઓ તો કેટલા બધા ધ્વજો વેચાતા હોય છે અને કેટલા બધા લોકો ધ્વજો ખરીદતા હોય છે. પોસ્ટ ઓફિસનો હમણાં 2 દિવસ પહેલા હું આંકડો જોતો હતો કે એ લોકોએ પણ ધ્વજનો વેચવાનું ચાલુ કર્યું. 25 રૂપિયામાં ધ્વજ આપે છે અને 10 દિવસમાં એમણે 1 કરોડ ધ્વજ વેચ્યા છે ખાલી પોસ્ટ ઓફિસ. અને ખાદી ગ્રામમાં તમે જાઓ તો અમુક સાઈઝના મળે છે ધ્વજ, બીજા મળતા નથી, એમની પાસે સ્ટોક નથી. એટલે બધા જ અમારા ફ્લેટમાં, મારા સોસાયટીમાં તમે જુઓ, બધા જ બાલ્કનીમાં, મારે હાઈ રાઇઝ બિલ્ડિંગ છે તો બધાએ પોતપોતા, લાઈક મેં પણ બાલ્કનીમાં ધ્વજ ફરકાવ્યો છે. અને એટલે તમે ઘરે ઘરે જુઓ છો લોકો આમાં જોડાય છે. અને જેમ આ 13મી જ્યારે બપોર સાંજ પડશે ત્યારે તમે વધારે ને વધારે લોકોને બાલ્કનીમાં ધ્વજ ફરકાવતા જોશો. અને એ આવકારે છે અને એ જરૂરી છે કે તમે ભલે તમે દેશ પ્રેમ કરતા, લાઈક એ સિમ્પલ, તમે તમારી વાઇફને તમે પ્રેમ કરો છો, તમે જો કહેશો નહીં કે ભાઈ આઈ લવ યુ, આઈ મીન યુ હેવ ટુ ટેલ હર. તમે કોઈને બી પ્રેમ કરતા હોય તો તમારે યુ ટુ એક્સપ્રેસ યોર ફિલિંગ. એટલે આ જે 2-3 દિવસ છે કે જે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરી આવે છે, they are the right occasion to tell the country that look, you are my motherland, I love you my dear, I mean I'm ready to do everything. So that એ જે ઉમળકો, એ તમારો જે ભાવ છે, એ ભાવ તમારે પ્રતીત કરવો જ જોઈએ અને કરવો પડે. અને જે પણ કહેતા હોય કે આમાંથી કશું ફાયદો થતો નથી, હું એમાં માનતો નથી. હું તો બધાને જ કહું કે પ્લીઝ જોઈન, એવરીબડી મસ્ટ જોઈન. ઉંમર આમાં કોઈ સવાલ નથી. મારા ઘરમાં મારા 9 વર્ષનો મારો ગ્રાન્ડ પણ સન પણ છે અને 98 વર્ષના મારા ફાધર બી છે, અને બધા આમાં જોડાય છે. એટલે બધાએ જોડાવવું જોઈએ, નંબર 1.
નંબર 2, તમે કહ્યું કે અને પ્રીવિયસ પેનલિસ્ટ કોમોડો ઉત્પલે પણ કહ્યું કે ઘણી બધી ચેલેન્જીસ છે. આ દિવસ એ નથી કે આપણે ચેલેન્જીસ જ ખાલી જી બિલકુલ. તો આઝાદીના 75 વર્ષની ઉત્સાહભેર આપણે ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે દેશભરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ ચર્ચામાં અમારી સાથે જોડાયા હતા જયદેવ દેસાઈ અને ઉત્પલ વોરા. બંને મહેમાનોનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હોટ ટોપિક કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. રજા આપશો. નમસ્કાર.